तो चैप्टर नंबर 9 से त्रिकोणमिति ना उपयोग जुना वर्ष में चैप्टर नाम तो अंतर ने ऊंचाई चैप्टर नाम शो तो जुना वर्ष में अंतर ने ऊंचाई अत्यार से त्रिकोणमिति ना उपयोग बराबर चैप्टर खूब अगत्य आप दरेक चैप्टर अगत्य बराबर बाकी दृष्टि नहीं व्यवहार में यूज आते अपने बात करी त्रिकोणमिति शूज थे अपने शू उपयोग बराबर परंतु तेज रोड रस्ता जो ब्रिज जो क्या ब्रिज है ना ब्रिज है ट्राफिक थी जाए सीटी में जो अपने ओवरब्रिज नहीं तब अमदावाद जाओ सूरत बड़ा तुम के ओवरब्रिज जो ओवरब्रिज बना फोर लेन सिक्स लेन रोड आ गई ये रोड तब जो रोड समथल ना हो विचार क्या थोड़ा बैलेंस ना हो रोड ना समथल करवा बराबर सीधी लाइन में रोड हो स्ट्रेट रोड हो बधा माटे त्रिकोणमिति जरूरी है। तमे क्यारेक जोई हशे रस्ता हो के ज्यां कोई छोकरो उभो हो थोड़ो इंस्ट्रूमेंट हो क्या कैमरा जोतो हो साधन में ट्रिग्नोमेट्री नो यूज थाय जमीन की मापणी माटे यूज थाय त्रिकोणमिति में गामडामां तमे देखजो क्यारेक खेतरो गयो वाका चूका खेतरो हो अलग शेप ना कोई शेप ना कहे एवं खेतर ने जमीन की मापणी करी हो तो त्याँ त्रिकोणमिति उपयोग थतो हो घनी बधी जगह व्यवहार में त्रिकोणमिति उपयोग थाय खबर ना दरेक जगह बराबर परंतु थतो हो तब वधारे मेस में भणवा गयो तो डिटेल में खबर पड़े तो अत्यारे आपणे जोवानुं छे अंतर अने ऊंचाई एटले त्रिकोणमिति उपयोग तो क्या थे धारो कोई जगह तमारे हमणा तमे क्या सांभळ्युं हशे कि काश्मीर की खीण में दुनिया सौथी ऊंचो ब्रिज बनी रह्यो छे कदाच तमे सांभळ्युं तो कोई एरिया छे ने जॉइन करवा पड़ता है जो जॉइन थाय तो केटला 50-60 किमी नो अंतर कटी जाए एम छे एवो ब्रिज दुनिया सौथी ऊंचो ब्रिज बनी रह्यो छे एनी हाइट मने खबर नथी तमे गूगल पर लखजो तमने जोवा मळशे बे बाजू खीणो होय एने जॉइन करवो होय डेम बनावो होय कोईपण डेम तमे देखजो मोटो आटा बे डूंगरो होय एनी वच्चे जे डूंगर ने जॉइन करी ने मोटो सीमेंट कॉन्क्रीट नो पारो नाख्यो होय ने डेम बनतो होय तो के रमत वात नथी त्रिकोणमिति वगर शक्य बने नहीं एवा तो केटलाय डेम छे हवे तेने तमे विचारो के पाणी केटलुं बधुं काम लागे लागे छे सिंचाईमां पीवाना पाणी तरीके वगैरे जगह एटले गणितनो खूब ज जग्या उपयोग आपणा ध्यान पर ना आवतुं बुलेट ट्रेन आवी रही छे बराबर तमने शू जरूर से तब आना समय एटू लाइफ फास्ट हो अपने घनी वक्त थाय जगह ट्रावलिंग करता हो अपने तो अपन एम थे कि सोमनाथ जव 6-7 कलाक थी जाए थाय से तब छ सांजे जाइने उतरो तब 12 कलाकनी जर्नी कर लोथपोथ थी गया थाकी बराबर मैंने क्या खाई दो नवी कोई टेक्नोलॉजी शोधाय आम बेसन पेली बार निकली जवा जाए के मजा आई जाए फरवा मजा आए कोईपण जगह जो विचार ना करो सेकंड में ते थी अत्य प्लेन है प्लेन एटलू मोहू पड़े कि दरेक ने पोसात नहीं बराबर अँ थी दिल्ली टिकट 6-7 हज़ार रुपया होनी सामने ट्रेन में 1000 रुपया हो ट्रेन में भी टाइम तो लगे 7-8 कलाक बाइक कार जवु बस थी तो शक्य नहीं बाइक कार थी जो तो भी के कलाक जता रहे तमे थाकीने लोथपोथ थई जाओ छेल्ले त्यां जाओ त्यारे तमे फरवानी मजा ज मळी गई एवुं थतुं होय पण एवुं कोई टेक्नोलॉजी आवे के आम बेसो ने तमे 5-10-25 मिनिट उतरी जाय दीधी अहींथी केवी मजा आई जाय भले पैसा वपराय पण फरवानी मजा आवे तो एना माटे पण आई रही छे तमे कोई वाँच्युं होय खबर जणावी छे हाइपरलूप टेक्नोलॉजी आई गई एवी मोटी पाइप हशे बराबर तमे त्यां बेसो अने शून्यावकाशनी मददथी आखुं चालशे अंदर एक डब्बा जो सर्कल आकार से कैप्सूल जाए कैप्सूल हो बेसो कैप्सूल तुम त्या सांजे उतारो सेकंड अथवा तो मिनिटो तेने पर शोधखोल चाली दी मेक्सिको में चाले अमेरिका दुबई में चाली रही अपने आगे बॉम्बे ने पुना वे ट्रायल चाली रहा है आई बड़ी टेक्नोलॉजी आ बदा में ट्रिग्नोमेट्री मेथ्स फिजिक्स उपयोग थतो जो बराबर बायोलॉजी दरेक सब्जेक्ट कोरोना में थे दवाओ क्या बनी एट साइंस जरूरी है बराबर
મોટા સ્થાપત્ય બનાવી હોય, ઇમારત બનાવી મોટી મોટી, મેસનો ફેક્ટર થાય કે ના થાય બરાબર. તો પ્રાચીન આપણે જે વાસ્તુશાસ્ત્ર કહીએ ને, પિરામિડ હોય તો એ બધામાં પણ મેસનો યુઝ થતો હોય છે. પાયથાગોરસમાં પિયળમ છે, ત્રિકોણમિતિમાં પણ પાયથાગોરસનો યુઝ થાય છે ને બરાબર. દ્રષ્ટિ રેખા વિશે કાપી, દ્રષ્ટિ રેખા એટલે શું? જોનારને આંખમાંથી ઉદ્ભવ થયું, જોનારને આંખમાંથી ઉદ્ભવ થયું અને વસ્તુમાંથી પસાર થતા કિરણ દ્રષ્ટિ કિરણ કહેવાય. ધારો કે અત્યારે ફેન છે, હું ફેનને જોઉં છું તો મારી આંખમાંથી નીકળતું અને ફેનમાંથી પસાર થતા કિરણને શું કહેવાય? દ્રષ્ટિ કિરણ. તો તમે ત્યાં બેઠા છો, તમારે આ કેમેરા કે લેમ્પને જોવો છે, તમે જુઓ એક કિરણ જેવું રચાશે, કાલ્પનિક તમારી આંખમાં નીકળશે બરાબર. તમે કોણ છો? જોનાર છો તમે બરાબર. જોનારની આંખમાંથી નીકળતું અને વસ્તુમાંથી પસાર થતા કિરણ શું કહેવાય? દ્રષ્ટિ કિરણ. તમે ત્યાં વિચારો, તમે ત્યાં બેઠા છો, ત્યાંથી હું એક લાઈન દોરી સીધી બરાબર, અને ક્ષિતિજ રેખા કે એક ક્ષિતિજ રેખા દ્રષ્ટિ કિરણ, અને ત્યાંથી એક કિરણ વિચારો અથવા તો એક લંબ દોરો, વસ્તુમાંથી એક લંબ દોરીએ, શું બનશે? કાટખંડ પણ બનશે બરાબર. ધારો કે વસ્તુ અહીં છે, આ કોઈ વસ્તુ છે બરાબર, અહીં જોનાર છે. તો જોનારને આંખમાંથી નીકળતું અને વસ્તુમાંથી પસાર થતું, આ શું બન્યું? દ્રષ્ટિ કિરણ બરાબર. ક્ષિતિજ રેખા અથવા સમ ક્ષિતિજ કિરણ, તમે આ રીતે ઉભા છો ને, એક ધારો કે અહીંથી આ લેમ્પમાંથી પસાર, દ્રષ્ટિ કિરણ, હું સીધા ઉભા અને જે સ્ટ્રેટ હશે કિરણ આ રીતે, એના શું કહેવાય? ક્ષિતિજ કિરણ બરાબર. ક્ષિતિજ રેખા, તમને ખબર છે ક્ષિતિજ એટલે શું? ગુજરાતી વર્ડ છે. ક્ષિતિજ એટલે શું? તમે દૂર ખુલ્લા ખેતરમાં તમે ધાબા પર જઈને જુઓ, તમે દૂર સુધી તમને ક્યાંક આકાશ એવું લાગશે કે આકાશ જમીનને અડકી રહ્યું છે, ત્યાં કેવી લાઈન બનશે? હવે સમ ક્ષિતિજ રેખા બરાબર. તો એ લાઈન તમને કાલ્પનિક દેખાય, ખરેખર એવું બધું નથી, આકાશ અડકે જમીનને કોઈ જગ્યાએ, તમે ત્યાં જાઓ તો કશું ના હોય, પણ તમને આગળ દેખાય તો એ કાલ્પનિક છે. એ કાલ્પનિક રેખા શું કહેવાય? ક્ષિતિજ રેખા. એક્સ અક્ષને સમાંતર હોય, એક્સ અક્ષને સમાંતર, એને શું કહીએ આપણે? ક્ષિતિજ રેખા. એને આપણે સમ ક્ષિતિજ કિરણ પણ કહીશું. તો આ જોનાર છે બરાબર, તો આ ક્ષિતિજને સમાંતર જો, આ શું કહેવાય? ક્ષિતિજ રેખા. અને ક્ષિતિજ રેખા ઉપર વસ્તુમાંથી એક લંબ જોઈ, તો આ શું બની ગયું? કાટકોણ ત્રિકોણ બની ગયું. ધારો કે વસ્તુ જે છે આપણે એ કહીએ બરાબર, અને બી કહીએ, અને જોનારને શું કહીએ આપણે? સી. તો જો કાટકોણ ત્રિકોણ બન્યો, આ શું છે? ક્ષિતિજ રેખા બરાબર, અને આ લંબ છે. હવે જોનાર અહીંથી જોવે છે તો એ વસ્તુ જે છે આ ક્ષિતિજ, દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ વચ્ચે ખૂણો બને જોવે, બને છે ને? ધારો તમે એને થીટા, શું કહીએ આપણે? થીટા કહીએ. હવે જુઓ, આને આપણે ઉત્સેદ કોણ કહીશું? દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ, દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ વચ્ચે અથવા તો વળી રચાતા ખૂણા શું કહેવાય? ઉત્સેદ કોણ કહેવાય? તમે જો વ્યાખ્યામાં આપ્યું છે તમને, ત્યાં ઉત્સેદ કોણ આપણે આ બાજુ ફિગર દોરવી પડશે. આપી તમને જોયું અંદર શું આપ્યું? આવું જ આપ્યું છે, દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ વડે રચાતા કોણને ઉત્સર્ગ કોણ કહે છે? તમે એને ગમે ત્યારે કહો, કહો બીટા, કહો થીટા, કહો જે કહેવું કહી શકે બરાબર. અત્યારે કયો ખૂણો છે? એ સી બી. જો ખૂણો એ સી બી બને છે, એ સી બી એ શું છે? ઉત્સેદ કોણ થીટા છે બરાબર. તમે એક પેરેલલ લાઈન દો ક્ષિતિજ રેખા,
આ બીસી ને પેરેલલ આપણે એમાંથી દોરી દીધો વાળે રીતે તો આ બે શું બનશે યુગ્મપણ બની ગયા જેવો ઝેડ બને છે આ બે સમાંતર રેખાઓ છે બે સમાંતર રેખાઓ આ એની શું બનશે છેદિકા બે સમાંતર રેખાઓ છેદિકા વડે બનતા યુગ્મપણ કેવા હોય સમાન હોય બરાબર બે સમાંતર રેખાઓની છેદિકા વડે રચાતા યુગ્મપણના માપ કેવા હોય સરખા જૂની બુકમાં યુગ્મપણ એકરૂપ છે એવું કહેતા એકરૂપ એટલે એમના માપ કેવા હોય સમાન તો આ ટીકા તો આપણને કેટલો થવાનો બરાબર થીટા 1 થી તમે 20 કોણ થીટા ઉત્સેચક આવશે આ થાય ઉત્સેચક કોણ જો ઉત્સેચક કોણમાં ઉ લખાય છે ઉ એટલે ઉપર ઉ એટલે અવશેષ કોણ અવશેષ કોણ ક્યાં આવે જાય જુનાળ જે વસ્તુ છે એ ઉપર હતી ક્ષિતિજ રેખાની ઉપર હતી વસ્તુ તો ત્યાં ઉત્સેચક કોણ બને ધારો કે આ વસ્તુ નીચે હોય હમણાં તો એ શું બનશે અવશેષ કોણ આગળ જો વસ્તુ ક્યાં જોનારની આંખની નીચે છે તમે આ બિલ્ડિંગની ટોચ પર ઊભા હોય અને તમે નીચે કોઈ કારને જોશો તો ત્યાં શું બનશે અવશેષ પણ બનશે બરાબર અને બિલ્ડિંગ પર ઊભા હોય અને ત્યાં તમે ચંદ્ર કે સૂર્ય જુઓ તો ત્યાં શું બનશે ઉત્સેચક પણ ઘણી વખત બંને પણ આવશે તમારે બિલ્ડિંગ પર તમે ઊભા છો ઉપર જુઓ તો ઉત્સેચક પણ નીચે કોઈ કાર જતી જુઓ તો અવશેષક પણ બનશે બરાબર તમે જમીન પર ઉભા છો તો ખરી જમીન છે તો ઔષધ કોણ આ નીચે બની શકે તમે નીચે જો કોઈ વસ્તુ પથ્થર પડ્યો છે શું બનશે ઔષધ કોણ અને આમ જો શું બનશે ઉત્સેચક કોણ એટલે યાદ રાખજો કુ ઉપરથી શું ઉત્સેચક બરાબર તો વ્યાખ્યા તમે જોઈ લો આ પીએસ અંદર જે નિરીક્ષક હેઠળનો પદાર્થ ક્ષિતિજ રેખાથી ઊંચી આપીને એટલે ઉપર હોય નિરીક્ષણ હેઠળના પદાર્થનું નિરીક્ષણ બિંદુ નિરીક્ષણ બિંદુ એટલે શું કહેવાય આપણે જુનાર કોષનું અંદરના વર્ષ બધા નહીં બોલું સમજ તમને આવે એ રીતે અંદર વર્ષ અઘરાવી લખ્યા હશે નિરીક્ષણ બિંદુ સાપેક્ષ ઉત્સેચ કોણ એટલે દ્રષ્ટિ રેખા અને ક્ષિતિજ રેખાથી બનતો કોણ ગોળ ગોળ વ્યાખ્યા લખી છે એમાં સિમ્બલ લખીએ શું જોનાર આંખમાં સિમ્પલ છે જુનાળની આંખમાંથી નીકળતું અને વસ્તુમાંથી પસાર થતા કિરણને દ્રષ્ટિ કિરણ કહે છે બરાબર આ તમે લખી દેજો ઉચ્છેદ પણ વ્યાખ્યા થઈ જાય દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ વડે રચાતા કોણને ઉત્સેચક કોણ કહે છે તેને આલ્ફા બીટા ગામા થીટા વડે દર્શાવાય છે દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ વડે રચાતા કોણ ઉત્સેચક કોણ કહે વસ્તુ જ્યારે જોનારથી ઉપર હોય ત્યાં શું બતાય ઉત્સેચક કોણ બરાબર આગળ જો અવશેષ કોણ પણ તમને આપ્યું છે જ્યારે નિરીક્ષણ હેઠળનો પદાર્થ એ પણ આપણે જોઈએ ક્ષિતિજ રેખાથી નીચે હોય તો નિરીક્ષણ હેઠળના પદાર્થનું નિરીક્ષણ બિંદુ સાપેક્ષ અવશેષ કોણ એટલે કે દ્રષ્ટિ રેખા અને ક્ષિતિજ રેખાથી બનતો એ જ આવશે પણ અહીં તમારે ઉમેરી દેવાય કે જ્યારે મેં શું લખીશું જ્યારે વસ્તુ ક્ષિતિજ કિરણ ઉપર ત્યારે દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ વડે રચાતા કોણ શું કહેવાય ઉત્સેચક ઔષધ કોણ જોઈએ
જ્યારે નિરીક્ષણ હેઠળની વસ્તુઓ પણ કહેવાય, જ્યારે નિરીક્ષણ હેઠળની વસ્તુ સ્થિતિજ કિરણ થી નીચે હોય ત્યારે દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ વડે રચાતા ખૂણાને અવસેદ કોણ કહે? જો આ રીતે ધારો કોઈ વસ્તુ છે, કોઈ ધારો કે તળાવ હોય, માછલી હોય અંદર, તમે તળાવના કિનારે ઉભા હોય, બરાબર આ રીતે ધારો કે હવે અહીંથી વસ્તુ ક્યાં છે? નિરીક્ષણ હેઠળની વસ્તુ ક્યાં છે? નીચે છે. તો આ રીતે કિરણ બનશે, બરાબર. અને અહીંયા પણ લંબ જોઈએ તો આ શું બને? દ્રષ્ટિ કિરણ, બરાબર. આ ક્ષિતિજ રેખા, આ શું બનશે? અવસેદ. આ શું બનશે? અવસેદ. આ થીટા ટુ, અહીં ખૂણો બી સી, અહીં ધારો કે ટી કે, એ શું છે? અવસેદ કોણ છે? અને પેલા અહીં જેમ જેમ સમાંતર એક લાઈન દોરી છે એ રીતે આપણે અહીં દોરી દઈએ તો બનશે. અને શું કહો તમે? થીટા ટુ ડેશ, તમે આ થીટા વન ડેશ પણ કહેશે. આ બંને કેવા થવાના? ઇક્વલ થશે ને. આ પણ શું બનાય? યુગમાં પણ બનાય, ચેડ બનાવે છે. અને થીટા વન અને થીટા વન ડેશ સરખા છે. થીટા ટુ અને થીટા ટુ ડેશ પણ કેવા બનશે? સરખા. ધ્યાન રાખજો, બરાબર. ઉત્સેપણમાં કયો ખૂણો છે? અહીં કયો ખૂણો? એ સી બી એ ઉત્સેપણ છે. અને જો કિસ્સો અહીં કયો ખૂણો? બી સી ડી એ ઉત્સેપણ. સમજ પડી? લખેલું છે. જો આ એંગલ કેટલા આવશે? 90. કારણ કે આ લંબ છે, અહીં પણ 90 બતાવું. તમે ફિગર પટ્ટી વગર ડ્રો કરો. જો એક્ઝામ્પલ વન છે, એક ટાવર ની ઊંચાઈ કેટલી છે? 60 મીટર છે. ટાવર થી અમુક અંતરે આવેલા સ્થળ થી તે ટાવર ની ટોચ નો ઉચ્છેદ કોણ 60 ડિગ્રી છે, તો તે સ્થળ ટાવર થી કેટલા અંતરે હશે? જુઓ, ચલો તમારે ફૂટપટ્ટી વડે જ ફિગર ડ્રો કરવાનું, બરાબર. હું બોલાય એની અગર જોઉં છું. પેન્સિલ નહીં વાપરો, ચાલશે, પેન ચાલશે. કારણ કે આકૃતિઓ માર્ક હતો, પણ આકૃતિ આવડે તો તમને એક્ઝામ્પલ આવડશે. ફિગર ખોટી હશે, જવાબ નહીં આવે. તો જુઓ, તમારે વિચારવાનું છે, આમ સંખ્યા જોઈને ખોવે નહીં, પણ વિચારો કે ટાવર છે. ટાવર જોયો બધા એમ, બરાબર. આજે ફ્લેગ હોસ્ટિંગ ડે છે, બરાબર. રાષ્ટ્ર ધ્વજ છે, ક્યાં છે? ઉપર છે. તે થાંભલો શું બની ગયો? ટાવર. આ બિલ્ડિંગ પણ શું છે? ટાવર. તમે ક્યાં? તમે ગ્રાઉન્ડમાં બેઠા છો, તો તમે ગ્રાઉન્ડમાં ઊભા છો. તમે ત્યાંથી વિચારે કિરણ જશે ટાવર પર, બરાબર. આ ટાવર લઈએ. ફિગર તમને જો બનાવવામાં ઈઝી પડશે, તમે કાલ્પનિક વિચારશો ને જાતે, તો કોપી નહીં મારજે એમ બેઠ. તમે જોતા હોય વિચારો, ધારો તમારા માટે આ દિવાલ એ ટાવર છે. આ દિવાલ શું છે? ટાવર છે. તમે આ લેમ્પને કે કેમેરાને જુઓ છો, તો આપણે જેમ પેલા જોડું તેમ એક લાઈન થશે આ લંબ, તમારી આંખમાં એક કિરણ નીકળશે. ક્યાંથી પસાર થાય? વસ્તુમાંથી. અહીં તમને શું કહ્યું? ટાવરની ટોચ, ટાવરની ટોચ નો ઉચ્છેદ કોણ? કેટલો છે? 60 મીટર. આ 60 મીટર હાઈટ છે એની. તમે એને એચ પણ કહી શકો,
ટાવર થી અમુક અંતર આવેલા સ્થળ થી એટલે અમુક અંતર નું આ સ્થળ ધારો જુનારા થી કહે છે આ જુનારા એમ ઉભો છે બરાબર એ ટોચ ને જોવે છે અહીંથી કયું કિરણ કહેવાશે દ્રષ્ટિ કિરણ આ ટોચ એ બી અને સી કાટકોણ ત્રિકોણ બની ગયો આ એંગલ કેટલા આ ભૂલવાનું નહીં 90 એંગલ થઈ ગયો કાટકોણ ત્રિકોણ એ બી સી આ કયું કિરણ કહેવાશે દ્રષ્ટિ કિરણ આ કયું કહેવાશે ક્ષિતિજ કિરણ થશે જો તમને શું કોઈ 60 મીટર ઊંચાઈ છે ઉત્સેદ કોણ કેટલો છે 60 બરાબર દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ કિરણ વડે રચાતા કોણને શું કહીએ આપણે ઉત્સેદ કોણ તો 60 ડિગ્રી થયો શોધવાનું શું છે આ તમારે બીસી શોધવાનું છે તો તે સ્થળ ટાવરથી કેટલા અંતર હશે આ તમારે શોધવાનું તમારે આ દાખલામાં પહેલા આકૃતિ દોરી દેવાની પછી થોડું વિવરણ લખવાનું આકૃતિમાં આ ગુલવનની એક્ઝામ્પલ આકૃતિમાં ટાવર ની ઊંચાઈ ટાવર નીચે કઈ છે એ બી છે આપી તમને ફરી કરતા ક્રિએટ 60 મીટર બરાબર ઉત્સેદ કોણ કયો ખૂણો કયો બનશે એ સી ખૂણો એ સી ડી બરાબર કેટલો છે થીટા બી કહી શકીએ એ સી બી કેટલો છે 60 ડિગ્રી છે બરાબર શોધવાનું શું છે ટાવરથી શું કહેશો તમે એને શું કહ્યું તે સ્થળ નું અંતર એને કયું સ્થળ કહેવાય ટાવર થી નિરીક્ષણ બિંદુ શું કહીશું નિરીક્ષણ બિંદુ કયું છે સી નું અંતર સમજ પડી એક્ઝામમાં 3 માર્ક નો દાખલો છે પહેલા શું કરવાનું ફિગર ડ્રો કરો પછી આવું વિવરણ લખવાનું છે સંખ્યાની જરૂર એક્ઝામમાં સંખ્યા લખવા રહેવાનો નહીં નંબર વ્યવસ્થિત આપવાનો જે પાઠ હોય લખવાનો ચલો હવે અહીં તમારે કાટકોણ ત્રિકોણ છે ક એ બી સી કાટકોણ ત્રિકોણ એ બી સી કાટકોણ ત્રિકોણ એ બી સી આપણ કયો છે ઠીક છે ચલો થીટા એ તમને કઈ બાજુ આપી છે સામે અંદર કઈ બાજુ શોધવાની છે તો એવું કયું વિધેય છે કોણ સામેની બાજુ આવતી અને પાસેની બાજુ આવતી તમારે ટેન નો યુઝ કરવો જ્યાં સામેની બાજુ અને કર્ણ નો યુઝ કરવો હોય તો સાઈન લેજો કાં તો કોસ થઈ પાસેની બાજુ અને કર્ણ આપ્યો હોય તો કોસ લઈ શકો એ પ્રમાણે નક્કી કરવાનું કે તમારે કયું વિધેય લેવું છે સાબા અને કર્ણ આપ્યું હોય તો સાઈન જ લેવો પાસેની બાજુ અને કર્ણ વિશે હોય કોસ થયો અને સાબા અને પાબા હોય તો ટેન લેવો મોટા ભાગે તમારે ટેન નો જ વધારે આવશે બરાબર ટેન લો કોટ બી લઈ શકે બંને વસ્તુ એક છે એકબીજાના વ્યસ્ત છે તો કાચપણ ત્રિકોણ એ બી સી કયું વિધેય લઈશું આપણે ટેન ટેન થીટા બરાબર શું થશે સામેની બાજુ એ બી ભાગ્યા પાસેની બાજુ થીટાની આ સામેની બાજુ થાય થીટાની આ પાસેની બાજુ જો થીટાની વેલ્યુ કેટલી છે 60 બરાબર માટે tan 60 ઇક્વલ એ બી કેટલા છે 60 ભાગ્યા બીસી શોધવાનું tan 60 ની વેલ્યુ તમે જાણો છો tan 60 ની કિંમત કેટલી તમારા ટેબલ મોડે જ રાખવાનું તમે શીખવાડ 30 માં ક્યાં હોય તળિયે ત્ર 30 બોલાય અને ત એટલે તળિયે બંનેમાં રૂટ 3 હોય tan 30 ની કિંમત અને tan 60 ની કિંમત બંનેમાં કેટલા હોય રૂટ 3 પણ 30 માં ક્યાં હોય તળિયે
तो साइंस में क्या है ऊपर, तो 1060 वैल्यू कितनी इक्वल टू 60/BC, माने BC बराबर शू था आचित मध्य अंश में जाए रूट थ्री क्या आवश्यक नीचे आवश्यक 60/√3 बराबर। અહીં તમે બંને અહીં તમે બે ત્રણ રીતના દાખલો ગણી શકશો, 1/√3 કિંમત મૂકો તો પણ ચાલે, √3 કિંમત તમે મૂકી દો 1.73 તો પણ ચાલશે બરાબર, અને સમીકરણ કરો તમે આમ તમે સમીકરણ કરો √3 વડે ગુણો √3 વડે ભાગો તો પણ ચાલે, સમજ પડી, છેદમાં √3 કિંમત તમે ડાયરેક્ટ મૂકી દો 60/1.73 તો પણ ચાલશે, 1/√3 કિંમત તમને બુકમાં આપી હશે 1/√3 0.58 હશે એ મૂકો ડાયરેક્ટ તો પણ ચાલે, ધારો કે આપણે એ મૂકી દઈએ જો તો ઇક્વલ ટુ 60/ કેટલા 1/√3 કિંમત 0.58 ક્યાં આવશે છેદમાં કૌંસમાં આવશે કૌંસમાં આવશે, કારણ કે આપણે 1/√3 કિંમત મૂકીએ છીએ 0.58 इजिक्वल टू सर 60 × नीचे रहिए इजिक्वल टू 60/58 कितना 100 0 कैंसिल कर दो 58/100 करो और बचे 1.10 नो काटी दो जो बीजी रीत आवे पण लिख सकता है BC बराबर 60/ कितना है સમીકરણ કરું છું વર્ગમાં 3 વડે ગુણીએ વર્ગમાં 3 વડે બરાબર 60 × ઉપર કેટલા આવશે √3 નીચે 9 નું વર્ગમૂળ 3 છેદ ઉડશે કેટલા આવશે 20 × વર્ગમાં 3 ની કિંમત 1.73 173/100 ફરી 0 કેન્સલ થયા બરાબર 3 × 2 = 6 × 17 = 34 346/10 34.6 મીટર એ તમે આ મેનો ગુણાકાર કરો ભાગ્યા 10 કરશો 34.8 તમે જેમ રીત બદલશો થોડી અહીં શું કોઈ ડાયરેક્ટ બરાબર નથી કિંમત મૂકી હજુ ત્રીજી રીત છેદમાં કેટલા છે √3 તમે છેદમાં કિંમત મૂકી 1.73 ક્યાં હતા નીચે 100 ક્યાં જાય તો થોડી કિંમતમાં ચેન્જ આવશે આન્સરમાં થોડો પોઈન્ટમાં ડિફરન્ટ આવશે ચિંતા કરવાની નહીં પાછળને પરફેક્ટ જ આવો એવું જરૂરી નથી કારણ કે આ ચેપ્ટરમાં મેં તમને કહ્યું તમે કઈ રીતે ગણાવશો એના આધારે થોડોક પોઈન્ટમાં વેરિએશન આવશે એટલે ક્યારે એને સરખાવવાની એક્ઝામ હશે પૂછે કીધું તારે કેટલો આન્સર આવે પોઈન્ટમાં ડિફરન્ટ હોય તો ગભરાય કે મારો કોઈ માર્ક તપાસે નહીં તો આ શું મળ્યું આપણને BC એટલે શું ટાવરથી નિરીક્ષણ બિંદુ અથવા તે સ્થળનો અંતર જોઈ લો આન્સર 34.8 મીટર ચેક કરો જો એક્ઝામ્પલ થયું છે તું તમે હોમવર્ક મોકલજો શું કહે છે નદીના એક કિનારેથી લંબ દિશામાં 800 મીટર ઊંચાઈ આવેલા એક પ્લેનનો નદીના બીજા કિનારાથી ઉચ્છેદ કોણ કરતો છે 60 ડિગ્રી તો નદીની પહોળાઈ કેટલી તમે જાતે વિચારો નદી કિનારે તમે ગયા હો તમે એક કિનારે ઊભા હો સામેના કિનારે કોઈ પ્લેન હોય અથવા કોઈ મંદિર હોય ટેકરી ઉપર હોય ને એટલે કે બીજા કિનારે પ્લેન છે અને તમે અહીંથી જુઓ છો આ કિનારે શું બનશે કાઠમંડથી કોણ બનવા તમારી આગળ બનશે તમારી આંખ આગળ બરાબર ને તો જો ફિગર એવી થશે તમારા પાસે દોરથી કાટકોણ એ બી જોનાર સામા કિનારે
બરાબર આ તમારા નદી બનશે નદીની પહોળાઈ છે આ નદી બનશે આસો હે નદી આસો બનશે નદીની પહોળાઈ નદીની અહીં તમારા શું હશે પ્લેન બરાબર કેમ કેમ બોલે કેમ કેમ બોલે લખી દેવા હશે પણ લખી દેવા અહીં શું છે ફિગર જરૂરી નથી ખાલી સમજવા માટે પિક્ચર તો વંદના ના ભાવ શું કરવાનું લખી દેવું બરાબર ચાલો હવે ખ્યાલ આવી ગયો આખો ફિગર તમે જોઈ શકો આ શું બનશે થીટા બનશે ઉત્સેદ પણ બરાબર તમે બાર પણ લખી શકો આ થીટા નામ આપશે આ શું કહેવાશે દ્રષ્ટિગ્રહ આ શું કહેવાય ક્ષિતિજ કહેવાય આકૃતિમાં જે શોધવાનું છે છેલ્લે નદીની પહોળાઈ કેટલી છે આ બીસી નદીની પહોળાઈ બીસી આપણે શોધવાની આ મીટરમાં તો આંસર દિશામાં લઈશું આપણે મીટરમાં ચાલો જુઓ થીટાની કઈ બાજુ આપી છે સામેની બાજુ કઈ બાજુ શોધવાની છે સામેની બાજુ અને પાસેની બાજુ સામે આવે ટેન વિધિમાં આવશે અને એંગલ કયો લેવાનો થીટા તો ટેન થીટા બરાબર અહીં લખી શકીએ આપણે કયો ત્રિકોણ બનશે ખબર છે આપણને 60 માં રૂટ થી ક્યાં આવે 30 માં ક્યાં આવે બીસી ઉપર જશે વર્ગમાં ધન ક્યાં છે બીસી બરાબર 800 અપોન રૂટ થ્રી અહીંથી ભાઈ તમારે 42 ના ગણી શકાશે તમને આગળ શીખવાડ્યું તેમ રૂટ થ્રી વેલ્યુ છેદમાં મૂકી દો અથવા તો 1/√3 બરાબર કેટલા 0.58 તમને એ ઇઝી પડશે આગળ 8 વાગ્યા શું આવશે 2 0 0 કટ થઈ જશે 800 × 1/√3 કિંમત 0.58 અનુબદ્ધ કરણી વડે ગુણ્યા છેદનું સમીકરણ કરો તો છેદમાં કેટલા 800/√3 છેદનું સમીકરણ કરો તો શું કરીએ √3 વડે ગુણી અને સમીકરણ અવયવ કયો
ઉઠતી કેવા છે સમય કારક અવયવ મીન્સ આને સમય સંખ્યા બનાવે અત્યારે કેવી છે અસમય સમયકરણ કરવું અથવા તો સમય કારક અવયવ વડે ગુણવા તો સમયમાં મારે ફેરવવું હોય તો વર્ગમૂળ તમે વડે ગુણવા પડે પણ એમને બહારથી ના મૂકવાય જેટલા વડે ધારો કે એને ગુણ્યા એટલા વડે શું કહેવું કહેવાય ભાગ્ય એવું કહેવાય અગર ત્રણ તારીખ નવ નવ નું વર્ગમૂળ તો ત્રણ કેવી બની ગઈ સમય તો આને શું કર્યું મેં સમયકરણ કર્યું કહેવાય ઇઝ ઇક્વલ ટુ 800 ઇન્ટુ ભાગ્યા કેટલા ત્રણ તારીખ નવ નું વર્ગમૂળ જો કઈ જગ્યાએ પડે છે એ પ્રમાણે ગણતરી કરી નાખવાની ચલો ગુણાકાર કેટલો આવ્યો ભાગ્યા થોડુંક વેરિએશન આવશે જેમ રીત બદલાશે એમ આન્સર થોડો ડિફરન્ટ આવશે તમારા આન્સરને પકડી રાખવાનો નહીં પાસ કરવા ચિંતા નહીં કરવા એક વૃક્ષની ઊંચાઈ કેટલી છે આપી તમને એક વૃક્ષની ઊંચાઈ કેટલી છે 10 મીટર સૂર્યનો ઉત્સેદ કોણ 30 અંશ થાય ત્યારે વૃક્ષના પડછાયાની લંબાઈ કેટલી તમારે કશું સંખ્યા વાંચી ગભરાવાનું નહીં કરતા એટલે ગભરાશે પડછાયો કઈ બાજુ પડતો હશે વૃક્ષ ક્યાં હશે ઉત્સેદ પણ કેમ કેમ હશે શું કહો પહેલા તો કાટકોણ ત્રિકોણ દોરી દો ગભરાવે કાટકોણ ત્રિકોણ દોરી દો તમે વિચારો કે હું અહીં ઊભો છું સૂર્ય મારી પાછળ હોય તો મારો પડછાયો ક્યાં પડશે આગળ પડશે બસ એ વિચાર કેટલા વાગે ક્યાં પડછાયો એ ચિંતા નહીં પડવા સવારના સૂર્યા બાજુ હોય બપોરના ઉપર હોય તો પડછાયો પડશે જ અત્યારે લગભગ 12 વાગે છે હવે બરાબર સ્ટ્રેટ પર મારા માથા પર પડછાયો ક્યાં પડે પણ એ બધા આપણે પડવાનો આપણે તો પડછાયો પડે છે એમ જ દેવાનો છે બરાબર તો આ શું દૂર દઈએ કાટકોણ દીવાનું દૂર દીધો આ એ આ બી આ શું છે વૃક્ષ લેગા સૂર્ય ક્યાં દૂર છે દૂરવાની જરૂર નથી તમને સમજ પડે એકદમ સૂર્ય અહીં લો પાછળ તો પડછાવે આ પડશે આ શું થઈ ગયું પડછાવે જોનાર અહીંયા આગળ છે બરાબર તમે શું કહ્યું વૃક્ષની ઊંચાઈ 10 મીટર આવી ગયા 10 મીટર પડછા ઉત્સેદ પણ 30 હોય ઉત્સેદ પણ 30 થાય ત્યારે વૃક્ષના પડછાયા લંબાઈ કેટલી હશે એક વૃક્ષની ઊંચાઈ કેટલી છે 10 મીટર ઉત્સેદ કોણ 30 થાય ત્યારે પડછાયા લંબાઈ કેટલી હવે જો અહીં તમે એક લાઈન અહીં કેટલો થશે બરાબર આ શું બનશે હવે યુગમાં પણ બની ગયો તો આ એંગલ કેટલો આવશે ઊંચાઈ આવશે શું કે છે એક વૃક્ષની ઊંચાઈ કેટલી છે 10 મીટર સૂર્યનો ઉત્સેદ જોવાનો કોને છે
सूर्य तमारे वस्तु थे जोना क्या से सी आवे देखो ने सूर्य उदित कोण 30 થાય ત્યારે એટલે 30 થયો તો મને પરછાઈ લંબાઈ કેટલી લખી દે આપણે આકૃતિમાં વૃક્ષની ઊંચાઈ કોણ છે વૃક્ષની ઊંચાઈ કઈ છે એ બી કેટલા મીટર છે 10 મીટર સૂર્ય નો ઉત્સેદ એટલે થીટા બરાબર કેટલા છે 30 ડિગ્રી બરાબર શોધવાનું પૂછે પડછાયાની લંબાઈ કઈ છે ડિસિઝન ખાલી જગ્યા ચલો થીટાની કઈ બાજુ આપી છે સામેની બાજુ શોધવાનું પૂછે કયું વિધેય લેવું પડશે તમને કીધું મોસ્ટ ઓફ દરેક જગ્યાએ શું આવશે તેમ કોઈ એક જ જગ્યાએ સાઇન અથવા કોસ આવશે કયો ત્રિકોણ છે ત્રિકોણ ત્રિકોણ એ બી સી માં ટેન થીટા ટેન નું સૂત્ર સામેની બાજુ એ બી ભાગ્યા પાસેની બાજુ બી સી થીટા કેટલો છે 30 બરાબર બીજી કોઈ એ બી કેટલા છે 10 મીટર બી સી શોધવા બી સી ક્યાં આવશે ઉપર આવશે 33 ક્યાં છે નીચે ચલો 33 ની વેલ્યુ 30 માં ક્યાં હોય તળી 20 માં તો એટલે તળી એ 1/√3 1/√3 તો આવે જ છે બંને માં રૂટ થ્રી છે પણ 30 માં ક્યાં લખી દેવાનું તળી 60 માં ક્યાં લખવાના ઉપર ઇઝ ઇક્વલ ટુ 10 માત્ર બીસી બરાબર બીસી ઉપર જશે રૂટ થ્રી ક્યાં છે અંશમાં જશે 10 ગુણ્યા તો 10 વર્ગમાં ત્રણની કિંમત 1.73 ભાગ્યા 100 બધા 1.73 173 ભાગ્યા 100 અહીં તમને એ ઇઝી પડશે બરાબર 10 બસ બીજું અહીં તમારે સમીકરણ તો કરવાનું નથી નહીં તો ક્યાં જશે નીચે જશે અને બીજું કે 1/√3 તો આપણે મુકતા 0.3 એટલે આ રીતે લખી